ડૉક્ટર મયંક પટેલ આજના વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું। ખેડૂત મિત્રો, આજે આપણે મગફળીના પાકમાં વરસાદ થયા બાદ શું કાળજી લેવી તેના વિશેની માહિતી મેળવીશું। ખેડૂત મિત્રો, સર્વપ્રથમ તો પાણી ભરાયું હોય ખેતરમાં તો ઝડપથી નિકાલ થાય તેવી વ્યવસ્થા કરવી જોઈએ। ત્યારબાદ જ્યારે ખેતરમાં જવા જેવી સ્થિતિ થાય ત્યારે એમોનિયમ સલ્ફેટ ખાતર 25 કિલો પ્રતિ એકર પ્રમાણે અથવા સલ્ફર 90% ધરાવતું ખાતર 6 કિલો 10 કિલો રેતીમાં મિશ્ર કરી પૂંખી દેવું જોઈએ, જેથી કરીને પાણી ઝડપથી ઉડી જશે। આમ કર્યા બાદ આ પ્રમાણેનું શેડ્યુલ ફોલો કરો। દિવસ 1, થાયોમેથોક્ઝામ 12.6% વત્તા લેમડા સાયલોથ્રીન 9.5% ધરાવતી દવા 8 મિલી વત્તા ટેબુકોનાઝોલ 25% ધરાવતી દવા 25 ગ્રામ વત્તા ચિલેટેડ માઇક્રોન્યુટ્રિયન્ટ ગ્રેડ 4 15 ગ્રામ પ્રતિ પંપ પ્રમાણે લઈ છંટકાવ કરવો। આ બાદ જ્યારે પણ આપ પાણી આપો ત્યારે ટ્રાયકોડર્મા વિરિડી પાવડર 1 કિલો પ્રતિ એકર પ્રમાણે અચૂક જવા દેશો, જેથી કરીને સુકારો અને સફેદ ફૂગ ઓછી આવે। ખેડૂત મિત્રો, આ માહિતી આપને કેવી લાગી તેનો અભિપ્રાય અચૂકથી જણાવશો અને આ વિડીયો શક્ય હોય એટલા ખેડૂત મિત્રોને શેર કરશો। ધન્યવાદ।